કેમ છો વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ એટલે કે મેથ્સ વિથ દીપ પટેલમાં આપ સર્વેનું ફરી હાર્દિક સ્વાગત છે। આજે આ વિડીયોમાં હું તમારા માટે ત્રિકોણમિતિ ગુણોત્તરના નિત્યસમ, કોટિકોણના સૂત્રો ઉપરાંત પરીક્ષામાં પૂછાવા લાયક મોસ્ટ આઈએમપી શોર્ટ ક્વેશ્ચન લઈને આવ્યો છું। આગળના વિડીયો તમે ન જોયા હોય તો લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે ત્યાંથી વિડીયો મેળવી શકો છો અને આઈ બટન દ્વારા પણ તમે તે વિડીયો જોઈ શકો છો। તો મિત્રો ટોટલ અહીં તમારે 9 નિત્યસમનો અભ્યાસ કરવાનો છે। માત્ર મુખ્ય 3 નિત્યસમ જો તમને આવડી ગયા તો બાકીના 6 નિત્યસમ તમે જાતે બનાવી શકશો। તો આવો હું તમને શીખવાડું છું ટ્રીક। પહેલો નિત્યસમ છે sin સ્ક્વેર થીટા પ્લસ cos સ્ક્વેર થીટા બરાબર 1। ત્યારબાદ બીજો નિત્યસમ જોઈએ તો sec સ્ક્વેર થીટા માઇનસ tan સ્ક્વેર થીટા બરાબર 1। હવે આ જ બીજા નિત્યસમને બરાબરની બંને સાઈડ માઇનસ વડે તમે ગુણી નાખો તો તમને મળી જાય tan સ્ક્વેર થીટા માઇનસ sec સ્ક્વેર થીટા બરાબર -1। તો હવે ત્રીજો નિત્યસમ છે કે cosec સ્ક્વેર થીટા માઇનસ cot સ્ક્વેર થીટા બરાબર 1। આ ત્રીજા નિત્યસમને બંને બાજુ બરાબરની માઇનસ વડે ગુણી નાખો તો તમને નવું નિત્યસમ મળી જશે કે cot સ્ક્વેર થીટા માઇનસ cosec સ્ક્વેર થીટા બરાબર -1। તો મિત્રો આ 3 થઈ જાય છે તમારા મુખ્ય નિત્યસમ। આ તમારે યાદ રાખવા પડશે અને હવે બાકીના 6 કેવી રીતે બનાવવા તે આવો હું તમને શીખવાડું છું। તો હવે પહેલો નિત્યસમ મિત્રો તમે જાણો છો કે sin સ્ક્વેર થીટા પ્લસ cos સ્ક્વેર થીટા બરાબર 1। દરેક નિત્યસમમાં 2 ત્રિકોણમિતીય વિધેયનો સમાવેશ થતો હશે તો દરેકમાંથી કોઈપણ એકને સૌપ્રથમ સૂત્રનો કર્તા બનાવો। અહીંયા તમે જોશો કે પહેલાં મેં sin સ્ક્વેર થીટાને સૂત્રનો કર્તા બનાવેલો છે તો એકની જોડે cos સ્ક્વેર થીટા બરાબરની પેલી સાઈડ જતા રહેશે તો માઇનસ થઈ જશે મિત્રો। તો તમને અહીં પહેલા નિત્યસમને અનુલક્ષીને પેટા નિત્યસમ જોઈએ તો sin સ્ક્વેર થીટા બરાબર 1 માઇનસ cos સ્ક્વેર થીટા મળશે, જે એક આપણો નિત્યસમ થઈ ગયો। ત્યારબાદ જોઈએ કે cos સ્ક્વેર થીટાને સૂત્રનો કર્તા બનાવીએ તો sin સ્ક્વેર થીટા બરાબરની પેલી સાઈડ જશે તો માઇનસ થઈ જશે, તો બીજું નિત્યસમ પણ મળી ગયું cos સ્ક્વેર થીટા બરાબર 1 માઇનસ sin સ્ક્વેર થીટા। ત્યારબાદ બીજું નિત્યસમ જોઈએ તો sec સ્ક્વેર થીટા માઇનસ tan સ્ક્વેર થીટા બરાબર 1। તો હવે સૌપ્રથમ sec સ્ક્વેર થીટાને સૂત્રનો કર્તા બનાવો એટલે કે બરાબરની એક સાઈડ sec સ્ક્વેર થીટા વધવું જોઈએ, tan સ્ક્વેર થીટાને પેલી સાઈડ મોકલી દેશો તો થઈ જશે 1 પ્લસ tan સ્ક્વેર થીટા। તો બીજું એક નિત્યસમ મળી ગયું sec સ્ક્વેર થીટા બરાબર 1 પ્લસ tan સ્ક્વેર થીટા। હવે tan સ્ક્વેર થીટાને સૂત્રનો કર્તા બનાવો મિત્રો તો sec સ્ક્વેર થીટા બરાબરની પેલી સાઈડ જતું રહેશે તો મળી જશે tan સ્ક્વેર થીટા બરાબર sec સ્ક્વેર થીટા -1। તો બીજા 2 નિત્યસમ પણ મળી ગયા અહીંયા। હવે ત્રીજા નિત્યસમમાં જોશો કે cosec સ્ક્વેર થીટા માઇનસ cot સ્ક્વેર થીટા બરાબર 1। તો cosec સ્ક્વેર થીટાને સૂત્રનો કર્તા બનાવો તો cosec સ્ક્વેર થીટા બરાબર 1 પ્લસ cot સ્ક્વેર થીટા। ત્યારબાદ ત્રીજા નિત્યસમમાંથી cot સ્ક્વેર થીટાને સૂત્રનો કર્તા બનાવો તો મળી જશે cosec સ્ક્વેર થીટા -1। તો આ સાથે 3 મુખ્ય નિત્યસમને અનુલક્ષીને બાકીના 2 પેટા નિત્યસમ બનાવતા આવડી ગયા મિત્રો। તો અહીં તમે ટોટલ 9 નિત્યસમો શીખી ગયા છો। હવે આપણો બીજો ટોપિક છે કોટિકોણના સૂત્રો। તો હવે કોટિકોણના સૂત્રોમાં તમારે 2ની જોડી યાદ રાખવાની છે મિત્રો। sin જોડે cosની જોડી, tan જોડે cotની જોડી અને cosec જોડે secની જોડી તમને લાઇનમાં યાદ રખાયા હતા પહેલાં લેક્ચરમાં મેં કે વિધેય તમે લાઇનમાં યાદ રાખજો। તો અહીં એ ટ્રીક આપું છું કે sin પછી cos આવે તો sin જોડે cosની જોડી રાખો, cosec પછી sec આવે એટલે કે cosec અને secની જોડી રાખો, tanનું વ્યસ્ત cot થાય એટલે એ 2 જોડી રાખો। ખાલી યાદ રાખવા માટે આ હિન્ટ આપેલી છે। જોઈએ તો sin 90 માઇનસ થીટા હોય તો તેનો જવાબ આવશે cos થીટા અને cos 90 માઇનસ થીટા હોય તો જવાબ આવશે sin થીટા। ત્યારબાદ tan 90 માઇનસ થીટા હોય તો જવાબ મળશે cot થીટા અને cot 90 માઇનસ થીટા હોય તો જવાબ મળશે tan થીટા। ત્યારબાદ લાસ્ટ જોઈએ તો cosec 90 માઇનસ થીટા હોય તો તેનો જવાબ sec થીટા અને sec 90 માઇનસ થીટા હોય તો એનો જવાબ cosec થીટા। તો હવે આપણો ત્રીજો ટોપિક છે વેરી મોસ્ટ આઈએમપી શોર્ટ ક્વેશ્ચન। મિત્રો આનાથી તમને ઘણો જ ફાયદો થઈ શકે છે। તમારો દાખલાનો આવેલો જવાબ સાચો છે કે ખોટો તેનો પણ અંદાજો લગાવી શકો છો। તમને ત્રિકોણમિતિ કોષ્ટક આવડતું હોય તો તમને આ 10 ટોપિક આવડી જશે। અહીં મેં પ્રશ્ન ટાઈપ નથી લખેલા પરંતુ એક વાક્યમાં સમજાવેલા છે। તો આવો જોઈએ શું લખ્યું છે। પહેલું છે sin થીટાનું મૂલ્ય 1થી મોટું ન હોય। ત્રિકોણમિતિ કોષ્ટક આવડતું હોય તે મિત્રોને સમજવામાં સાવ સરળતા રહેશે। બીજું છે cos થીટાનું મૂલ્ય 1થી મોટું ન હોય। ત્રીજું છે tan 90 ડિગ્રી અવ્યાખ્યાયિત છે।
ચોથું ટેન થીટાનું મૂલ્ય 2 કે 2થી વધુ ન મળે. પાંચમું છે ટેન થીટાનું મૂલ્ય ખૂણો વધે તેમ વધે છે. છઠ્ઠું છે કોસેક 0 ડિગ્રીનું મૂલ્ય શક્ય નથી. સાતમું છે કોસેક થીટાનું મૂલ્ય 2 અને 1 કે તેની વચ્ચે મળે છે. આઠમું છે સેક થીટાનું મૂલ્ય 1 કે તેથી વધુ અને 2 કે તેથી ઓછું મળે છે. નવમું છે કોટ 0 ડિગ્રી અવ્યાખ્યાયિત છે. દસમું કોટ થીટાનું મૂલ્ય ખૂણો વધે તેમ ઘટતું જાય છે. આ નિત્યસમ અને સૂત્રને અનુલક્ષીને દાખલા આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા.